નમસ્તે બાળકો, આજે આપણે ધોરણ 4 વિશેષ આપણો ગણિત અને એમાં આજે પ્રકરણ 9 જે આપણું 9 જ પ્રકરણ છે અને એનું નામ છે અર્ધું અને પાર. તો પ્રકરણની શરૂઆત કરતા પહેલા બાળકો, હું તમને એ પ્રકરણનું ટાઇટલ વિશે થોડી સમજણ આપી દઉં. જો તમને બધાને ખબર હશે કે અર્ધું કોને કહેવાય, બધાને ખબર છે ને? હા, અર્ધું કોને કહેવાય બધાને ખબર પડતી હશે, પણ પાર કોને કહેવાય કોઈને ખબર નથી. આપણે શું કરવું કહેવાય, એ જે આખી વસ્તુ હતી એના અડધા અડધા ભાગ કર્યા કહેવાય. અને પા કોને કહેવાય, તો પા એને કહેવાય કે અડધા ભાગથી પણ આપણે શું કરવું પડે, અડધું કરવું પડે. એના માટે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે, પા. તો આપણે એક સરસ મજાની વાર્તા દ્વારા સમજીએ કે અડધું કોને કહેવાય અને પા કોને કહેવાય. તો મીઠુ અને મોટુ આ બે બિલાડીઓ હતી, અને આ બે બિલાડીઓ એક દિવસ ચૂપચાપ માલિકીના ઘરેથી શું લઈ આવી, રોટલી લઈ આવી. જો આ એક રોટલી લઈ આવી, અને રોટલી કેવી હતી, એક જ હતી. જો આ રોટલી છે, એ રોટલી કેવી છે, એક જ છે. હવે બે બિલાડીઓ અને એક રોટલી, તો બે બિલાડીઓ શું કરતી હતી, ઝઘડતી હતી. મીઠુ અને મોટુ બંને ઝઘડતા હતા. એવામાં જ એક ટીટુ ત્યાં માત્ર આવી પડ્યો અને જોવે છે કે આ બંને બિલાડીઓ શું કરી રહી છે, ઝઘડી રહી છે. તો વાંદરો શું કહે છે બંને બિલાડીઓને, કે તમે કોઈ મુશ્કેલીમાં હોય એવું મને લાગી રહ્યું છે. કે બિલાડીઓ એવું કહે છે કે તમે કોઈ મુશ્કેલીમાં હોય એવું મને લાગી રહ્યું છે, તમારે શું મુશ્કેલી છે મને કહો. તો બંને બિલાડીઓ શું કહે છે વાંદરાભાઈને, ટીટુ વાંદરાને એવું કહે છે કે એક જ રોટલી છે ને, અમારે બંનેને ખાવી છે, એટલે અમે બંને શું કરી રહ્યા છીએ, ઝઘડી રહ્યા છીએ. તો ટીટુ વાંદરો શું કહે છે કે તમે બંને ઝઘડશો નહીં, હું તમને બંનેને સરખા ભાગ કરી આપું. તો રોટલી કેવી હતી બાળકો, એક જ હતી, અને હવે એના શું કર્યા, બે સરખા ભાગ કર્યા. તો જો તમને દેખાય છે બે સરખા ભાગ કરેલા, તો એક રોટલીના અડધા અડધા ભાગ કર્યા. પણ બાળકો જો અમે અહીંયા જોયું છે કે એમાં અડધા અડધા ભાગ દેખાય છે, પણ આપણા પાઠ્યપુસ્તકની અંદર વાંદરાએ શું કર્યું હોય છે, એક ભાગ થોડો વધારે કાપ્યો હોય છે અને એક ભાગ થોડો ઓછો કાપ્યો હોય છે. એટલે ફરીવાર પાછી બંને બિલાડીઓ શું કરે છે, ઝઘડે છે કે બંનેને સરખા ભાગ મળ્યા નથી. તો વાંદરો શું કહે છે કે હજી તમે ઝઘડશો નહીં, હું તમને ફરીવાર સરખા ભાગ કરી આપું. તો આ જે બે ભાગ કર્યા હોય છે એના પછી કેટલા ભાગ કરે છે, ચાર ભાગ કરે છે. તો જો આ ચાર ભાગ દેખાય છે તમને, હા. તો પહેલા રોટલી હતી કેટલી, એ તો રોટલી પહેલા એક હતી. હવે વાંદરાએ બંને બિલાડીને ભાગ કરી આપ્યા, એટલે એક ભાગ એક દૂત્યાંશ, બીજો ભાગ એક દૂત્યાંશ. અડધા ભાગને આપણે શું કહીશું, અડધું બધું કરે ને, એક દૂત્યાંશ એક દૂત્યાંશ. પણ બંને બિલાડીને હજી કેવું હતું કે એકના ભાગમાં વધારે છે, એક ભાગમાં ઓછું છે. તો વાંદરાભાઈ પછી એ અડધી રોટલીના પાછા એક અડધો પીસ હતો, એના પાછા બે ભાગ કરે છે. શું કહેવા, એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ. એટલે આ રોટલીના ઉપર આવેલા અને આ અડધી રોટલી હતી એના પાછા બે ભાગ, એટલે એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ. બરાબર, એટલે આ બે બંને બિલાડીઓ માંગ્યું શું કરે છે, ઉપરના બે પીસમાંથી પીસ આપી દે છે રોટલી નું, અને આ બે પીસ હતા એ વાંદરો ખાઈ જાય છે. એટલે વાંદરાભાઈ એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ, એટલે કયો ભાગ કહેવાય, એક દૂત્યાંશ. એટલે અડધો ભાગ વાંદરાને ખાવા મળે છે અને બિલાડીઓને એક ચતુર્થાંશ ભાગ ખાવા મળે છે. તો તમારે શું યાદ રાખવાનું બાળકો અહીંયા, કે એક રોટલી હતી એના બે ભાગ કરીએ એટલે શું કહેવાય, અડધો ભાગ. આપણે ગણિતની ભાષામાં એક દૂત્યાંશ એવું કહીશું. અને જ્યારે અડધામાંથી પણ બે ભાગ કરવામાં આવે છે, કે અડધાનું અડધું, એને આપણે કહીશું પા, જેને આપણે ગણિતની ભાષામાં લખવામાં એક ચતુર્થાંશ એવી રીતે લખીશું. બધાને સમજણ પડી ગઈ. હવે આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ. જો બાળકો આ બટી પૂછે, હવે આ બટી કીધું એવું છે એક જ છે, બરાબર. આ બંને કેવું છે, એક જ, હું એના શું કરું, બે સરખા ભાગ કરી દઉં. જો આ બંને સરખા ભાગ થઈ ગયા, તો આને શું કહેવાય, એક દૂત્યાંશ એક દૂત્યાંશ, એવું થઈ કહેવાય છે, બરાબર. મેં આ સરખા શું કર્યા, એક બટાકામાંથી બે સરખા ભાગ કર્યા, એટલે એક દૂત્યાંશ એક દૂત્યાંશ. હવે હું શું કરીશ,
ભાગ કરીશ જો આ અડધો ભાગ હતો એમાંથી મે શું કર્યા બે ભાગ કર્યા અચ્છા એટલે શું થયું કેવાય એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ તો આખું વર્ગખંડનું એના પહેલા બે ભાગ કર્યા એટલે અડધું કહેવાય એટલે એક તૃતીયાંશ એક તૃતીયાંશ અને પાછા અડધામાંથી બે અડધા કરે એટલે ભાગ કરે એટલે એને કહેવાય એક ચતુર્થાંશ એક ચતુર્થાંશ હવે બાળકો એ બધી આપણે સ્વાધ્યાય કૃતિની અંદર પેજ નંબર 107 ઉપર તમને દાખલા 1 માં આપણે ગણતરી આકૃતિ દોરી આપી છે તો એમાંથી હું તમને એક ઉદાહરણ સમજાવું છું બીજી આકૃતિ તમારે જાતે કરવાની છે જો આ પરની તમને શું આવેલા છે એ લંબચોરસ આપેલા છે અને એના ભાગ પાડેલા આપેલા છે તો આ બંનેમાંથી જો પહેલામાં આ બે ભાગ છે કેવા છે સરખા છે બંનેમાંથી બે ભાગ સરખા છે જ્યારે આ પરનીમાંથી બંને ભાગ સરખા દેખાય છે ના આપણે શીખ્યા એમ જ કે એક રોટલીના કેવા ભાગ કરવાના હતા સરખા અડધો અડધો એટલે એક તૃતીયાંશ અહીંયા તમને બે ભાગ સરખા દેખાય છે પણ આમાં દેખાતા નથી તમારે જે ભાગ સરખા દેખાતા હોય એનું શું તમે નિશાન કરવાનું છે સાચા નિશાન કરવાનું છે અને જેમાં સરખા ભાગ દેખાતા નથી તો તમારે કઈ નિશાન કરવાની છે ખોટા નિશાન તો સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 7 ઉપર તમને દાખલા 1 માં આવી બધી આકૃતિ આપેલી છે એમાં તમારે સાચા અને ખોટાની નિશાની કરવાની છે